હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ કૂકવિથનિલમમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચાટ પૂરી, જે એકવાર બનાવીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1.5-2 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. આ ચાટ પૂરીમાંથી પાપડી પૂરી, સેવ પૂરી કે ભેળ બનાવવામાં ઉપયોગી થાય છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસિપીના વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ચાટ પૂરી બનાવવા એક મિક્સિંગ બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ એડ કર્યો છે અને 1 કપ મેંદાનો લોટ એડ કરવાનો. બજારમાં મળતી ચાટ પૂરી એકલા મેંદાના લોટમાંથી જ બનાવેલી હોય છે, તો તમે એકલા મેંદાનો લોટ પણ ઉપયોગ કરી શકો છો. હવે 1 ચમચી મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. એકદમ થોડીક હળદર એડ કરી છે, તો હળદર એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. અડધી ચમચી અજમો લેવાનો છે, જેને આ રીતે હાથથી મસળીને એડ કરવાનો છે, જેથી આપણી પૂરીમાં સરસ અજમાનું ફ્લેવર આવે છે. હવે વચ્ચે ખાડો કરીને તેમાં 4 ચમચી જેટલું ઘીનું મોવણ એડ કરવાનું છે. તો ઘીનું મોવણ એડ કરવાથી પૂરી સરસ ખસ્તા અને ક્રિસ્પી બને છે. તો તમે તેલનું મોવણ પણ એડ કરી શકો છો. બધા લોટમાં સરખું ઘી મિક્સ કરી દેવાનું. બધા લોટમાં સરસ ઘી આવી જાય અને આ રીતે મુઠ્ઠી પડતું મોવણ થાય, બસ આ રીતે. એટલે કે અહીંયા આપણું મોવણ બરાબર છે. હવે લોટ બાંધવા માટે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. વધુ પડતો કઠણ નહીં કે વધુ પડતો ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે. બસ આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો મારે અહીં લોટ બાંધવામાં અડધો કપને ઉપર થોડું પાણી એડ કર્યું છે. બસ આ રીતનો વધુ પડતો ઢીલો નહીં કે કઠણ નહીં, એવો લોટ બાંધી લેવાનો અને એને 10-15 મિનિટ ઢાંકી દેવાનો છે. 10-15 મિનિટ પછી પાછું લોટને ફરી મસળી લઈશું, જેથી લોટ સરસ સ્મૂથ થઈ જાય. હવે તેમાંથી મીડિયમ સાઇઝનો લુવો કરી લેવાનો. આપણે જેવો ભાખરીનો લુવો કરીએ છીએ ને, સેમ એવી રીતના જ લુવો કરી લઈશું અને તેને કોરા લોટમાં ખાલી એક જ વખત ડીપ કરવાનો છે. બસ આ રીતે. અને તેની એકદમ પાતળી પૂરી વણી લઈશું. જેવી આપણે રોટલી વણીએ છીએ ને, બસ એ રીતના જ રોટલી જેવી પૂરી વણી લઈશું. બસ આ રીતના આટલી પાતળી વણવાની છે. તો મારી પાસે પૂરી કટ કરવા માટે આ રીતની નાની વાડકી છે, તે મેં લીધી છે. તમે આનાથી નાની વાડકી અથવા તો કોઈ બીજું ઢાંકણ હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને કાંટાની મદદથી બસ આ રીતના તેમાં હોલ કરી લેવાના, જેથી આપણી પૂરી ફૂલે નહીં. હોલ કર્યા પછી આપણે પૂરીનો શેપમાં પૂરીને કાપી લઈશું. બસ આ રીતે કપાઈ જાય એટલે તેનો સાઈડનો લોટ બધો આપણે કાઢી લેવાનો. તો તમે જોઈ શકો છો કે સરસ એક સરખી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તો આ લોટને ફરી આપણે વણી લેવાનો અને ફરી તેમાંથી પૂરી બનાવી લેવાની. બીજી બધી પૂરી પણ એ રીતે બનાવી લઈશું. પૂરીને પ્લેટમાં કાઢી લેવાની અને ઢાંકી દેવાની. એક કપડાથી પાતળું હોય ને એવું કપડાથી ઢાંકી દેવાની. તો આ રીતે મેં બધી પૂરી રેડી કરી લીધી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દેવાનું. તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં પૂરી ઉમેરી લેવાની. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી પૂરી વધારે લાલ ના થઈ જાય. પૂરી પાતળી વણેલી છે, તેથી તળાતા બહુ વાર નહીં લાગે. ચારાની મદદથી પૂરીને ફેરવી લેવાની. પૂરીને તળાતા 2-3 મિનિટ જેવું જ થશે. આછી ગુલાબી જેવી પૂરી થાય એટલે પૂરીને કાઢી લેવાની. બસ એ રીતે બધી પૂરી તળી લેવાની. હવે પૂરીમાં સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવી લઈએ.
તો 1/4 ચમચી ચાટ મસાલો મેં લીધો છે. તેમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. 1/4 ચમચી સંચર પાવડર અને 1/4 ચમચી આંબોળિયા પાવડર એડ કર્યો છે. તો આ મસાલો એડ ના કરવો હોય તો પણ પૂરી એમનેમ સરસ લાગે છે. બસ આ બધો મસાલો મિક્સ કરીને આપણે પૂરી ઉપર સ્પ્રિંકલ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી સરસ થઈ ગઈ છે. તો હું તમને ભાગીને બતાડી દઉં. જોઈ તમે કેટલી સરસ થઈ ગઈ છે ને આપણી પૂરી. તો આ પૂરીમાંથી હવે આપણે દહીં પૂરી બનાવી લઈશું. તો દહીંને આ રીતે ગરણીમાં ફેંટી લેવાનું, જેથી દહીં એકદમ સ્મૂધ બની જાય. હવે તેમાં 3 ચમચી જેટલું ખાંડ એડ કરવાની છે. મેં લગભગ 1 કપ જેટલું દહીં લીધું હતું. તેમાં 1/4 ચમચી જેટલી મીઠું ઉમેરી લઈશું. તો મીઠું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, ખાલી ખાંડ પણ ઉમેરી શકાય છે. તો હવે આ રીતે પૂરીને એક પ્લેટમાં ગોઠવી લેવાની છે. તેના ઉપર મેં આ રીતે બાફેલા બટાકાને સમારીને રાખ્યા છે તે મૂકી દઈશું. તેના ઉપર કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું. સહેજ મીઠું સ્પ્રિંકલ કરી લઈશું અને આપણું જે બનાવેલું દહીં હતું તે પણ એના ઉપર એડ કરી લઈશું. તો તમે મરચું મીઠાના બદલે આપણે જે મસાલો બનાવ્યો હતો ચાટ પૂરીનો તે પણ એડ કરી શકાય છે. હવે તેમાં ખજૂર આમલીની ચટણી એડ કરવાની. ખજૂર આમલીની ચટણી અને લીલી ચટણીની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. હવે તેમાં લીલી ચટણી એડ કરી લઈશું. તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને બંને ચટણીનો વિડીયો તમે જોઈ શકો છો. તેના ઉપર એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. ઝીણા સમારેલા ટામેટાં એડ કરવાના. તો મેં અહીં ઘરની બનાવેલી જે સાદી સેવ હતી તે એડ કરી છે. તો સાદી સેવનો પણ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો જ છે, તે તમે જઈને જોઈ શકો છો. હવે તેના ઉપર 2-3 પૂરી ભાંગીને એડ કરી લેવાની. તેના ઉપર થોડુંક શેકેલા જીરાનો પાવડર એડ કરી લઈશું. તો તમે તેને દાડમના દાણાથી પણ સજાવી શકો છો અને ઉપર થોડાક ધાણા પણ એડ કરી શકાય. બસ આ રીતે થોડુંક દહીં અને લાલ ચટણીથી ગાર્નિશિંગ કરી લઈશું. તો રેડી છે દહીં પૂરી. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.